not very familiar to all of you, is to share the secret of Marganusari Jeevan, on which alert really prepares the youth. So I would request Pankaj Uncle to share his wisdom of what is Marganusari Jeevan, what is that secret that can bring, that can change the way our youth connect with Jainism. Do we have Pankaj Uncle? Hello. સૌને પ્રણામ. Pankaj Uncle, just 1 second. You are not on the screen yet for us. Okay. So, by the way, while Pankaj Uncle would start, where all these thoughts came from is Chaital Bhai mentioned that Chaital Bhai is a very long time friend of mine. When we're thinking about Alert, how to think about US youth, because when we started Alert, these programs, we didn't just limited ourselves to students coming over from India and their settlement only. We are thinking about engaging a youth. So what would resonate with the youth? And we started debating with Chaital Bhai. And I'm not sure if you have watched, but I would highly recommend that Chaital Bhai has recorded his video on Marganusari Jeevan on YouTube. It's one of the highest watched videos among all the spirituality video that I have come across on a Marganusari Jeevan. I'm very proud to share. Some of you might not know, but his videos on Marganusari Jeevan is actually get shared on US Pathshala teachers recently. So all US Pathshala teachers who are teaching to high school level kids, including Rishi Bhai in Michigan, me in New Jersey, we are all using Chaital Bhai's video as a baseline to teach kids how to think about Marganusari Jeevan. We should be very, very proud for Chaital Bhai and we should give him a big hands. Okay, we have a Pankaj Uncle ready. Pranam Pankaj Uncle, go ahead. शिवमस्तु सर्वजगतः परहितनिरता भवन्तु भूतगणा दोषा प्रयान्तु नाशं सर्वत्र सुखी भवतु लोकः. વિશ્વના સર્વજીવોનું કલ્યાણ થાવ, મંગળ થાવ એવી ભાવના સાથે આજની વાત કરવા માંગુ છું. શ્રી હુસ્ટન જૈન સંઘને મારા પ્રણામ, તેમજ એલર્ટ ગ્રુપના વિશિષ્ટ કાર્યક્રમ એમને આયોજન કર્યું છે તે હુસ્ટન સંઘને મારા ખૂબ ખૂબ અભિનંદન. માત્ર 3 થી 4 વર્ષના ગાળામાં એલર્ટ ગ્રુપને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવા બદલ અને યુવાનોને હજારો યુવાનોને જૈન શાસનમાં જોડવા બદલ એલર્ટ ગ્રુપના પદાધિકારી શ્રી કલ્પેશભાઈ, શ્રી પલકભાઈ તથા માર્ગદર્શક શ્રી કુમારબાભાઈને મારા હૃદયના અભિનંદન. માર્ગાનુસારી જીવન, માર્ગાનુસારી જીવન એટલે એ જીવનની પદ્ધતિ જે આપણને મોક્ષ માર્ગ તરફ લઈ જાય. આપણી જીવનના જે કાર્યો છે આપણે એવા કરીએ, જીવન એવું જીવીએ કે જે આપણને મોક્ષ માર્ગ તરફ લઈ જાય. જય વિહાર સૂત્રમાં 13 પ્રાર્થનાઓ છે. એમાં બીજા નંબરની પ્રાર્થના છે મગ્ગાનુસારિયા. હે પ્રભુ, તમારા પ્રભાવથી મારું જીવન એવું બને કે જે મોક્ષ માર્ગ તરફ વહી જાય. થોડા વખત પહેલાની વાત છે, એક જૈન પરિવાર વડોદરામાં અમને મળવા આવ્યું. એમને જૈન ધર્મમાં ઊંડો રસ, સ્વાધ્યાય બી કરે અને વાતચીતમાં એમને પ્રશ્ન કર્યો કે પંકજભાઈ, આપણે ત્યાં સ્વાધ્યાયમાં કર્મગ્રંથ, નવતત્વ, તથાધિગમ સૂત્ર એવા અનેક પુસ્તકો છે, એવા અનેક શાસ્ત્રો છે જે ત્યાગ તપશ્ચર્યા એના ઉપર છે, પરંતુ જીવન જીવવા માટે એટલું પૂરતું નથી. આપણું ઘર છે, સંસાર છે અને એમાં આ બધી પ્રવૃત્તિઓ કેવી રીતે કરીએ એના માટે કોઈ પુસ્તક ખરું કે જે આપણને જીવનની પદ્ધતિ બતાડે? એમને કીધું વાત તમારી સાચી છે. વ્યવહારનું જીવન જો આપણું નીતિમય હોય
વ્યવહારનું જીવન જો આપણું રીતિમય હોય, વ્યવહારનું જીવન આપણું જો પ્રીતિમય હોય, તો આપણું ખરેખર આધ્યાત્મિક જીવન મોક્ષ માર્ગ સરળ થઈ જાય. અને એમને વાત કરી કે આજથી 1100 વર્ષ પહેલા કલિકાળ સર્વજ્ઞ હેમચંદ્ર સુરી મહારાજ સાહેબે યોગશાસ્ત્ર નામનું પુસ્તક લખેલું. માર્ગાનુસારી જીવનની એમને વાત કરી. માર્ગાનુસારીના 35 ગુણો એમને વર્ણવ્યા. આ 35 ગુણો જીવનના અનેક પાસાઓને એ કેન્દ્રિત કરેલે છે. આપણો આર્થિક, સામાજિક, પારિવારિક, લગ્ન વિષયક, ઘર કેવું, આ બધી વસ્તુઓ આ 35 ગુણની અંદર કવર કરવામાં આવી છે. એક એક ગુણ ઉપર જો આપણે પ્રવચન આપીએ તો પણ આ 35 કલાક ઓછા પડે એટલી સુંદર વાતો આ માર્ગાનુસારી જીવનના 35 ગુણોમાં કરવામાં આવી છે. સમય ઘણો ઓછો છે. બધા ગુણો જે છે એને આપણે થોડુંક વિહંગાવલોકન કરી લઈએ કે દરેક ગુણ, આ બધા ગુણો કયા જીવનના પાસાને એ બતાવે છે, એનું વર્ણન કરે છે. અને જો પછી સમય હશે તો એકાદ ગુણની આપણે વ્યવસ્થિત વાત કરશું. તો આર્થિક વ્યવસ્થા માટે આપણો આર્થિક, આપણે ધંધો કેવી રીતે કરીએ, વેપાર કેવી રીતે કરીએ, આવેલા પૈસા જે છે એને આપણે કેવી રીતે વાપરીએ, એ બધી વસ્તુઓ માર્ગાનુસારી ગુણોમાં સૌથી પહેલું ન્યાય સંપન્ન વૈભવ, અને ત્યાર પછી ઉચિત વ્યય તેમજ પોષ્યનું પોષણ, એ દ્વારા આર્થિક વ્યવસ્થાનું આપણું જીવન કેવી રીતે હોવું જોઈએ એની વાત કરવામાં આવી છે. પૈસો કમાવો છે, શ્રાવક બન્યા છે, જીવનમાં પૈસાની જરૂર છે. નિશ્ચિતભાઈએ વાત કરી કે પહેલા શ્રાવકો કેટલા વેલ્ધી હતા, એમની આવક, એમની સંપત્તિની અત્યારે કોઈ આપણે તુલના ન કરી શકીએ. પણ આ બધા પૈસા જે ભેગા, જે એમને જે નીતિમય વેપાર, સમગ્ર વેપાર નીતિથી કરવો જોઈએ. અસંખ્ય દાખલા છે. પાલીતાણા પર સોમા સવાઈચંદની ટૂંક આજે પણ એમના નીતિમય વેપારનો દાખલો આપે છે. તો જે પૈસા નીતિથી મળ્યા એને કેવી રીતે વાપરવા, એના માટે જે ઉચિત વ્યય, બહુ સુંદર વાત છે કે જો આપણી પાસે બી હોય, એ બીને આપણે શું કરવું એ આપણા હાથમાં છે. એને વેડફી નાખવું હોય તેને રોડ ઉપર નાખી દેવાય, એને વાપરવું હોય તો ખાઈને વાપરીએ. અને જો એને વાવેતર કરીએ તો એક બીમાંથી અનેક બી ઉગી નીકળે. તો આવેલા જે પૈસા છે એનો કેવી રીતે વ્યય કરવો, એને રીતિથી વ્યય કરવો કે ભાઈ આવેલા પૈસા એને આપણે વેડફવા નથી. આજે તમે સમાજમાં જોશો તો પૈસા ઘણા હોય છે, પણ પૈસાનો સદમાર્ગે વ્યય કરવા વાળા ઘણા ઓછા હોય છે. મને દાખલો અત્યારે યાદ આવે છે કલ્પેશભાઈનો, કે કલ્પેશભાઈએ એમના જીવનમાં એમને બાધા લીધેલી છે કે પોતે જે પૈસા કમાય એમાં 90% પૈસા શાસનના કાર્યોમાં વાપરવા. આવી રીતે ઉચિત વ્યય કરવા વાળા બહુ ઓછા છે. આપણે ત્યાં પૈસાનો વેડફાટ, મોજ શોખની અંદર પૈસા આજે આયા ને આજે વાપરી કાઢો એવી મનોવૃત્તિ વાળા ઘણા છે. અને એમાંથી આગળ વધે તો પોતાના માટે વાપરે. અને પણ એનું ઇન્વેસ્ટમેન્ટ કરવા વાળા આ ભાવમાં જે પૈસા આયા છે સત્કાર્યોમાં વાપરી અને એનું ઇન્વેસ્ટમેન્ટ કરીએ કે જે મલ્ટીબેગર થઈ જાય, અને વાવેલા જે અત્યારે વાવેતર કરેલા પૈસા છે તે બીજા ભાવમાં પુણ્યાનુબંધી પુણ્ય લઈને આવે, એવી વાત. આ બધી વાતો માર્ગાનુસારીના ગુણોની અંદર ઉચિત વ્યયની અંદર બતાવવામાં આવેલી છે. આગળ વધીએ તો ઘર કેવું લેવું, એટલે સુધી કે ભાઈ જે ઘર લો છો એમાં બારણા કેટલા હોવા જોઈએ, બારીઓ કેટલી હોવી જોઈએ, ઘરની આજુબાજુ રહેવાવાળા કેવા હોવા જોઈએ, ઉચિત ઘર. એ ઉપરાંત ઉચિત વિવાહ, લગ્ન માટે પાત્રની પસંદગીના નોર્મ્સ એમાં આપેલા છે. આજે નોર્મ્સ ભૂલી ગયા છે. આજે પસંદગીની અંદર તો ક્વોલિફિકેશન કેટલો, દેખાવ કેટલો,
પૈસા કેટલા, એવા નોમ્સ આવ્યા છે. અમારી પાસે ઘણા આશ્ચર્યજનક દાખલા છે કે ભાઈ એક છોકરા છોકરી બંનેને એકબીજાને જોયા, બંને ભણેલા ગણેલા, બંને સંપત્તિ વાળા ઘરથી આવેલા, બધું પસંદ પડ્યું, બંનેની ઊંચાઈ બી બરાબર. હવે છેલ્લે બંને જણાએ નક્કી કર્યું કે આપણે બંને દર્પણ સામે ઉભા રહીએ અને આપણી જોડી કેવી દેખાય છે એના પણ નક્કી કરીએ. આજે પસંદગીનું માપદંડ આ થઈ ગયું છે અને એની અસર આપણે સ્વાભાવિક રીતે જોઈ રહ્યા છે કે લગ્ન કરવા વાળા 6 મહિનાની અંદર છૂટાછેડા કરતા થઈ જાય છે. આ લગ્ન વ્યવસ્થા ઊભી રહે, ઉચિત વિવાહમાં આ બધી વસ્તુઓ ખૂબ સુંદર રીતે આપેલી છે. તદ ઉપરાંત તમારું ઉત્વેશ, ઘરમાં કપડાં કેવા પહેરવા, સમાજમાં કપડાં કેવા પહેરવા, આમ નાની નાની વાતોને માર્ગાનુસારી ગુરુમાં ખૂબ સુંદર રીતે આપવા, તેમજ પરિવારની અંદર એકબીજા સાથે કેવી રીતે રહેવું, માતા પિતાની સાથે વ્યવહાર કેવો હોવો જોઈએ, મિત્રો સાથે વ્યવહાર કેવો હોવો જોઈએ, વડીલો સાથે વ્યવહાર કેવો હોવો જોઈએ, જ્ઞાની પુરુષો સાથે વ્યવહાર કેવો હોવો જોઈએ, આ બધી સૂક્ષ્મ વાતો, આ બધું માર્ગાનુસારીના ગુણોની અંદર 35 ગુણમાં સમાવવામાં આવેલું છે. તદ ઉપરાંત આપણા આધ્યાત્મિક વિકાસ થાય એટલા માટે આપણા કયા દોષો છે એ દોષો કેવી રીતે દૂર કરવા, પાપનો ભય, નિંદ વૃત્તિનો ત્યાગ, કસાયો સામે સંરક્ષણ, વિષય લોલુપતા, ઇન્દ્રિયોની લોલુપતાનો ત્યાગ, આ બધી વાતો પણ એની અંદર 35 ગુણોમાં આવેલી છે. તેમજ આત્મિક ગુણોનો વિકાસ કેવી રીતે, આત્માના ગુણો કયા છે અને આત્માના મૂળ ગુણોનો વિકાસ કેવી રીતે, એના માટે આત્મિક ગુણો લજ્જા, સૌમ્યતા, દીર્ઘદ્રષ્ટિ, એ બધા ગુણોનું ખૂબ સુંદર અંદર વિવેચન કરવામાં આવ્યું છે. અને આ રીતે 35 ગુણો દ્વારા આપણું જીવન કેવી રીતે સરળ બને, નીતિમય જીવીએ, આ ભવની અંદર બી એનો આનંદ પ્રસન્નતાપૂર્વક જીવીએ અને બીજા ભવમાં પુણ્યાનુબંધી પુણ્ય દ્વારા આપણે કેવી રીતે આગળ વધીએ, આ બધી વસ્તુ માર્ગાનુસારી ગુણોમાં 35 ગુણોમાં સમાવવામાં આવેલી છે. મને એક ગુણ વિશે ખાસ કહેવું છે કે જે બધાને સ્પર્શે છે, એ છે પાપ ભીરુતા. માર્ગાનુસારી ગુણમાં એક ગુણ બતાવે છે પાપ ભીરુતા, એટલે પાપનો ડર. પાપનો ડર એટલે આપણે જે કંઈ ક્રિયા કરીએ એમાં આપણી જાગૃતિ એવી હોવી જોઈએ કે જ્યાં કોઈ બી પાપની ક્રિયા આપણે કરીએ નહીં. આ જાગૃતિ એટલે પાપનો ભીરુતા, પાપનો ડર. જેમ આપણને સાપનો ડર લાગે અને સાપથી દૂર રહીએ, તેમ એવી રીતે આપણને પાપનો ડર લાગવો જોઈએ અને પાપથી દૂર રહેવું જોઈએ. પણ આજે પરિસ્થિતિ બહુ ઉલટી છે. કાં તો પાપ એને કહેવાય કે કેમ એના માટે આપણે પ્રશ્ન છે, તો બીજી બાજુ પાપ છે એ માન્યતા બી આપણે માનતા નથી. આઈધર વી આર ઇગ્નોરન્ટ ઓર આઈધર વી આર ઇનડિફરન્ટ. એટલે આ એના માટે આપણી જાગૃતિ ખૂબ જરૂરી છે. આપણે ત્યાં લખ્યું છે કે જો પાપનો ડર ના હોય, એ બધી પાપની ક્રિયા આપણે રસપૂર્વક કરીએ, અને જો પાપની ક્રિયા આપણે રસપૂર્વક કરીએ તો જે કર્મનું બંધન પડે એ બહુ ગાઢું બંધન બને, અને એ કર્મનો બંધ જ્યારે ઉદયમાં આવે ત્યારે આપણને ઘણા દુઃખો આપે. એટલે પાપની ક્રિયા રસપૂર્વક ન થાય એના માટે પાપનો ડર ખૂબ જરૂરી છે. એ ઉપરાંત કોઈ વાર પાપ થઈ જાય તો કરેલા પાપનો આપણને ડંખ હોવો જોઈએ. જો પાપનો ડંખ હશે તો એ પાપનું આપણને મનમાં દુઃખ થશે અને એના કારણે આપણે પાપનું પ્રાયશ્ચિત માંગી લઈશું, ગુરુ ભગવાન પાસે જઈશું, અને તેથી આપણું પાપનો પશ્ચાતાપ કરી અને આપણા પાપનું જે ફળ મળવાનું છે એ આપણે ઓછું કરી શકીશું. તો પાપ ભીરુતા, આજે તમે જોજો, આપણે એક દાખલો લઈએ કે રાત્રિ ભોજન. આજે રાત્રિ ભોજન ત્યાગ જૈનોનું એક આભૂષણ કહેવાતું હતું. ભાઈ જૈનો એટલે રાત્રે ખાય નહીં. જૈનો બે વસ્તુ ના કરે, કંદમૂળ ન ખાય અને રાત્રિ ભોજન ન કરે. આજે રાત્રિ ભોજન માટે કોઈને વાત કરીએ યુવાનોને તો કે ભાઈ લાઈટ આવી ગઈ છે, હવે રાત્રિ ભોજનનો વાંધો શું છે? એટલે રાત્રિ ભોજન એટલે રાત્રે ખાવું, રાત્રિ ભોજન એટલે રાત્રે ખાવું. રાત્રિ ભોજન એટલે રાત્રિ ખાવું. રાત્રિ ભોજન એટલે રાત્રિ ભોજન ન કરવું. આજે જૈનો એટલે રાત્રિ ભોજન ન કરે, કંદમૂળ ન ખાય અને રાત્રિ ભોજન ન કરે. આજે રાત્રિ ભોજન માટે કોઈ ને વાત કરીએ યુવાનોને તો કે ભાઈ લાઈટ આવી ગઈ છે, હવે રાત્રિ ભોજનનો
પરંતુ તમે એના પર વિચાર કરો, સહેજ ઊંડાણથી આપણે વિચાર કરીએ તો આયુર્વેદમાં પણ લખ્યું છે કે આપણી હોજરી કમળ જેવી છે. સૂર્યનો પ્રકાશ આવતા જેવી રીતે કમળ ખીલે છે એવી રીતે આપણી હોજરી ખીલે છે, અને સૂર્યાસ્ત થતા જેમ કમળ બીડી જાય છે તેમ આપણી હોજરી બીડાઈ જાય છે. એટલે આપણે જે કંઈ ખોરાક લઈએ છે એનું પાચન જો દિવસમાં લઈએ તો જ થાય, રાત્રે જો ખોરાક લઈએ તો એનું પાચન બરાબર થતું નથી. અને આજે મોડર્ન સાયન્સ બી કહે છે, કોઈ બી તમે મેડિકલ ન્યૂઝના મોડર્ન સાઇટ પર જશો તો રાત્રે ખાવાથી કેટલા પ્રકારના રોગો થાય છે એમાં લખ્યું છે બીપી થાય, ડાયાબિટીસ થાય, એસિડિટી થાય, કાર્ડિયાક એરેસ્ટ આવે, આર્થરાઇટિસ થાય, એમ શરીર અનેક રોગોનો ભોગ રાત્રે ખાવાથી બનતું હોય છે. ભગવાને કીધેલું છે કે ભાઈ રાત્રે જીવોની ઉત્પત્તિ એટલી બધી થાય છે કે તમે રાત્રિ ભોજન કરો તો તમે અનેક જીવોની હત્યા કરો છો. જીવ દયાના કારણસર ભગવાને આપણે રાત્રિ ભોજન કરવાની ના પાડી છે, પંકજ પરંતુ અંકલ લગભગ એ અહીંયા પ્રકાશમાં. પંકજ અંકલ અહીંયા સોરી ટુ ઇન્ટરપ્ટ યુ, પણ એક સરસ હા મજાની મને વાત યાદ આવે છે. હા I have a cousin who is a doctor in he હા is practicing medication in Surat, હમ અને ઘણા વખતથી ધર્મમાં જોડાયા છે. સો પેશન્ટ કમ્સ ટુ હિમ અને એમને ખબર પડે કે આ પેશન્ટ જૈન છે, અને પેશન્ટ કમ્પ્લેન્સ કે મને પેટમાં દુખે છે. સો ધીસ ઇઝ હાઉ હી સ્ટાર્ટેડ રિસ્પોન્ડિંગ ટુ પેશન્ટ્સ. સે તમને પેટમાં દુખે છે, મને ખબર જ નથી પડતી તમને પેટમાં કેમ દુખે છે, બીકોઝ તમે બહાર તો જ ખાવ જ નહીં. તમે બહાર નહીં ખાધું હોય, ઘરે જમ્યા હશો તો તમે ફ્રેશ જ જમ્યા હશો. તમે વાસી નહીં ખાધું હોય, તમે ફ્રેશ બનાવ્યું હશે તો એમાં તમે કોઈ પણ પેટમાં ગેસ, એસિડિટી એવું થાય એવું તો ખાવાનું ખાધું જ ના હોય, બીકોઝ કંદમૂળ નહીં ખાધા હોય, ભારે મસાલાવાળું નહીં ખાધું હોય, તમારું ખાવાનું સાત્વિક હશે. તમે રાત્રે મોડા નહીં જમ્યા હોય, રાત્રિ ભોજન નહીં કર્યું હોય, તમે આ બધું કરવા સાથે ઉણાહાર કર્યો હશે, તો આ બધું કરવા પછી પણ જો તમને પેટમાં દુખે તો મને સમજાતું નથી કે આની પાછળ કયું કારણ હોઈ શકે. When a patient hears such things from a doctor who is practicing medicine for more than 40 years, gets stunned. But આપણને જો પેટમાં દુખતું હોય તો that really requires reflection કે મને પેટમાં કેમ દુખે છે. And that's when spirituality comes into play. That's when Jainism principle comes into way. That's exactly what we are trying to teach to youth. If that યસ યસ નીતિશભાઈ, બિલકુલ સાચી વાત છે. આપણે ટેકનિકાલિટી જોઈએ તો રાત્રે મોડા જમીએ તો એ ખોરાક પચે નહીં. જો ખોરાક પચે નહીં તો એ શરીરની અંદર ટોક્સિન્સ ઊભા કરે. ઊભા કરેલા ટોક્સિન શરીરમાં ઘણા રોગો ઊભા કરે. આજનું મોડર્ન સાયન્સ તો આ બિલકુલ માને છે, પરંતુ તમને મારો પોતાનો દાખલો કહું. એકવાર જર્મનીમાં જવાનું થયું અને જર્મન મિત્રો સાથે વાત કરતા કરતા એમને કીધું કે પંકજભાઈ, અમે જર્મનીમાં મોટે ભાગનું આખું જર્મની સાંજના 6 વાગ્યા પછી કોઈ ખાતું નથી. ચાઇનામાં પણ આ પદ્ધતિ છે. મોટા ભાગના દેશોમાં લોકો વહેલા જમી લે છે અને તેથી એમના સ્વાસ્થ્ય સુંદર હોય છે. આપણે તો શ્વાસ ઉપરાંત ભગવાનની જે વાત છે જીવદયાની, એ બી એટલી જ ઇમ્પોર્ટન્ટ છે કે રાત્રે એવા જીવો ઉત્પન્ન થાય છે. એ જીવો હોવાથી આપણે જ્યારે ખાઈએ ત્યારે એવા જીવો, સૂક્ષ્મ જીવો પેટમાં પણ જઈ શકે છે. રાત્રે ખાવાનું બનાવવાનું, ખાવાનું અનેક જીવ હિંસાનું કારણ છે. એક સુંદર વાત મને યાદ આવે છે. થોડા વખત પહેલા પેપરમાં મેં વાંચેલું કે ઓસ્ટ્રેલિયાની અંદર બાળકો બર્થડે પાર્ટી ઉજવે ત્યારે કેક ઉપર મીણબત્તી મૂકે. અત્યારે ઇન્ડિયામાં બધે રિવાજ છે. તો એ લોકોએ ત્યાં જાહેરાત કરી કે તમારે કેક ઉપર મીણબત્તી નહીં મૂકવી, બર્થડે કેક પર મીણબત્તી નહીં મૂકવી. તો કેમ કે જ્યારે મીણબત્તી સળગે છે તો એ લાઇટના પ્રકાશની અંદર નાના નાના જીવો આવી જાય
અને કેક ઉપર જે ક્રીમ હોય છે એના પર જામી જાય છે, અને આ કેક ખાતા બાળકોને ઘણા પ્રકારના રોગો થાય છે. ભગવાને જે કરેલી વાત આવી રીતે પણ આપણી પાસે આવે છે. ખરેખર તમે રાત્રે બહાર ચાલવા જાઓ અને લાઇટનો પ્રકાશ જુઓ, ને લાઇટનો જે લેમ્પ છે એની આગળ બધા પુષ્કળ જીવડા હોય છે. કારણ કે સ્વાભાવિક છે કે લાઇટની અંદર નાના જીવો આકર્ષાય છે. આપણે તો ફિલ્મોમાં ગીતો બી હોય છે કે સમાને પરવાના આકર્ષાય. તો આપણે ત્યાં જીવદયાની વાત ભગવાને કીધેલી છે, અને જીવદયા અને હેલ્થ બંને પેરેલલ સંકળાયેલા છે. એટલે આપણી જે વાત છે, મૂળ વાત એ છે કે પાપની પ્રત્યે આપણે ડર નથી રહ્યો. બરાબર છે પંકજ અંકલ. અને અને પંકજ હા અંકલ, થોડુંક સમય ઓછો છે, પણ આ બાબતે હા ઘણું બધું વી નીડ ટુ લર્ન અ લોટ. I would like Pankaj uncle. Sometimes when I also consult with Pankaj uncle and how many opportunities are there in India and how he takes a guidance from Guru Bhagwan on every aspect of his life, I get jealous. And I feel like I would also like to get the same benefit, right? So one easiest way I have found after going to Columbia Business School, after reading thousands of books on a self-help and leadership and doing a lot of nonsense thing, I came to realize the easiest way to run my life in a better way is, before taking action on any decision of my life, I just started asking Guru Bhagwan, should I be doing this? It's not that difficult at all. Each of you can also practice it. Access to Guru Bhagwan is not as hard as you are thinking. So if you are interested and if you are deciding that I would like to take my life into the right direction, I would like to almost give up the thinking aspect of my life to Guru Bhagwan, we can certainly facilitate that. But one opportunity that is coming up in India right now is Balsana Tirth, where પ્રભુ વિમલનાથ અને એમના ચમત્કારોની જેટલી પણ વાત કરીએ એ ઓછી છે. તો પંકજ અંકલ, if you can share for 2 or 3 minutes about બલસાના તીર્થ અને એનો પ્રભાવ અને what is the project that is happening there, that yeah, would be. it's very nice. You reminded me on this બલસાણા તીર્થ. બલસાણા તીર્થ જે રીતે ગુજરાતની અંદર શત્રુંજય છે, શંખેશ્વર છે, સમેત શિખર જેવી રીતે બિહારમાં છે, એવી રીતે મહારાષ્ટ્રમાં બલસાણા તીર્થ એટલું જ પ્રભાવશાળી છે અને આસ્થાનું કારક છે. ભગવાન વિમલનાથ 2200 વર્ષ જૂની મૂર્તિ ત્યાં બિરાજમાન છે. અત્યાર સુધી ગામની અંદર હતી. ગામ ખૂબ નાનું, અંદર જવાનો રસ્તો બી બહુ નાનો, વિકાસ થઈ શકે એવી કોઈ શક્યતા નથી. હજારો યાત્રિકો ત્યાં આવતા હતા. આ ઉપરાંત એક બીજું દૂષણ અમે ત્યાં જોયેલું, નિશિતભાઈ, અમે જ્યારે ત્યાં ગયા એ દિવસે, કે ગામના લોકોને ભગવાન પર બહુ આસ્થા, બાબા બાબા કરે, પણ દેરાસરમાં કેવી રીતે નીતિ કે રીતિથી આવું એમને બિલકુલ ખ્યાલ નહીં. પાન ખાતા ખાતા આવે, કોઈ રોકી ના શકે ગામના લોકોને, કારણ કે ગામના લોકોનું દેરાસ એ કે અમારા ભગવાન છે એ રીતની વાત. તો આચાર્ય સાહેબે, યુગ સુંદર મહારાજ સાહેબને ત્યાં મોકલ્યા. એક જ મિશન હતું કે ભગવાનને ગામમાંથી બહાર લાવવા, અને જેથી ત્યાં તીર્થ સરસ મને એનો વિકાસ થાય. લકીલી અમે ત્યાં જે દિવસે ભગવાન લાવવાના હતા, અમે લકીલી એ દિવસે ત્યાં પહોંચ્યા. આખું રાતનું દ્રશ્ય બહુ ચમત્કારિક હતું, જોવા જેવું હતું. ગામ આખું ભગવાને નહીં ઊભું હતું, એ બધા વચ્ચે ભગવાન બિલકુલ પોતાનો રસ્તો કાઢી, કોઈ ફૂલ, હલકું ફૂલ બહાર નીકળતું હોય એવી રીતે ગામ વચ્ચે થઈને ભગવાન બહાર નીકળી ગયા. અમે ઉપર મકાનમાંથી રાત્રે 1:30 વાગ્યા આખો અમે પ્રસંગ જોયો છે. ભગવાન પોતાની ઈચ્છાથી, પોતાના ચમત્કારથી 2 જ મિનિટોની અંદર ગામથી બહાર આવી ગયા બધા લોકોની વચ્ચે. અને આજે ત્યાં આગળ સામે જ એ રોડની સામે સંઘે 18 એકર જમીન લીધી છે. એ 18 એકર જમીનની અંદર ભવ્ય દેરાસર બનશે.
ઉપરાંત ધર્મશાળા, ભોજનશાળા, સાધુ સાધ્વીનો ઉપાશ્રય, 250 કરોડનો આખો પ્રોજેક્ટ છે. અદ્ભુત પ્રોજેક્ટ છે. 18 એકર જમીનમાં જેવી રીતે શંખેશ્વર છે, જેવી રીતે પાલીતાણા દેરાસર છે, એવો મણિલક્ષ્મી તીર્થની માફક આ અહીંયા તીર્થ બનવાનું છે. આપણા સૌને માટે આ ઉત્તમ લાભો છે. એની અંદર પાર્ટિસિપેટ થવાનો અત્યારે આ પ્રસંગ છે, અને નહીં તો પછી આ તીર્થનો હવો લહો મળવાનો જતો રહેશે. બધી વસ્તુ દેરાસરથી માંડી, ભગવાનની મૂર્તિ માંડી, ધર્મશાળા, ભોજનશાળા, સાધુ સાધ્વીનો ઉપાશ્રય, બીજી ધર્મશાળા, બધાના લાભ અત્યારે આપણને મળી શકે એમ છે. એના માટેનું બધું લિટરેચર ત્યાં વિમળભાઈ ને ચૈતલભાઈ પાસે છે. એ બધું મળી શકશે. આ ભગવાન ચમત્કારિક વિમલનાથ ભગવાન દાદાનો આપણે સૌને એનો આશીર્વાદ કૃપા મળે. નિશિતભાઈ, આ સુંદર આ રીતનું બલસાણા તીર્થનો આખો અહેવાલ છે. Thank you, Pankaj uncle. So, see, the way we need to think about it is, right, we are always concerned about કે અમે આગલી પેઢીને કેવી રીતે જૈનિઝમ સાથે ટકાઈ રાખીશું. ઘણા બધા અહીંયા પેરેન્ટ્સ દેખાય છે જેમને કિડ્સ હશે, કિડ્સ આર ગ્રોઈંગ અપ or might be start having a grandparents, and then they started becoming grandparents and they have a grandkids. Now think of is, okay, what is the best way to pass on spirituality from a generation to generation? Anybody has any thoughts? Is what is the best way you can pass on the spirituality? Hemant bhai, kay idea આવે છે? Anybody has any idea કે આવી રીતે generation to generation we can pass on the spirituality? આપણી સુધી તો પહોંચી ગઈ, આપણી સુધી તો આવી ગઈ. What is our responsibility to pass on this to another 100 years, right? That's at least we can do. So what is the best way of doing? ભાઈ, બહુ સુંદર પ્રશ્ન છે તમારો. આપણી પાસે બે વસ્તુ છે, એક સ્થાયી તીર્થ અને એક જંગમ તીર્થ. સ્થાયી તીર્થ અને જંગમ તીર્થથી આપણે ત્યાં સુધી શાસન પહોંચ્યું છે. આપણે કહીએ છીએ વસ્તુપાળ તીર્થ પાડે આ સુંદર તીર્થ બાંધ્યું, આબુના દેલવાડા બાંધ્યા, જાવડ શાહ કર્મા શાહે શત્રુંજયનો ઉદ્ધાર કર્યો. બસ આ રીતે આપણે ત્યાં વારસામાં જંગમ તીર્થને સ્થાયી તીર્થ મળે છે, અને એ જ આપણા બાળકોને ભવિષ્યની અંદર એ પ્રેરણા કરતું રહેશે. બહુ જબરજસ્ત વાત કરી પંકજ અંકલ. Imagine your grandkid is saying કે whether it's a Houston Derasar or whether it's a Balsana Tirth, પણ આ મારા દાદાએ બનાવ્યું છે, આ મારા બાએ બનાવ્યું છે. How that kid would think when that kid would be visiting these places. I know Houston Sangh is also trying to build a significant huge temple. Dalsana Tirth is another opportunity. But these are the lifetime opportunity, once in a lifetime opportunity. Houston Sangh એકવાર દેરાસર બનાવી દેશે કે બલસાણા તીર્થ એકવાર બની જશે, પછી બીજા 100 વર્ષમાં આવી ફરી ઓપોર્ચ્યુનિટી નહીં આવે, હજારો વર્ષમાં આવી ફરી ઓપોર્ચ્યુનિટી નહીં આવે. So these are the time that you need to grab it. You don't need to really think about it, because ultimately at the end of the day we are all going to pass on to the next life, leaving all the money here. But what we can leave is the legacy for the next generation. So why we are, as an alert group, as a youth focusing group, spreading the words about whether encouraging people to take lab in Houston Sangh to build a temple or take a lab in a Balsana Tirth, is because we feel that this is a alamban. This alamban is really required to continue the session in the next 100 years. Without this alamban, it's almost next to impossible that we can continue the session. So that's why it's so critical. So at this point, Pankaj uncle, thank you. हाँ, નિશિતભાઈ, એક તમે વાત કરી 100 વર્ષની. આપણે આપણું શાસન 5મો આરો પતે ત્યાં સુધી આ શાસન આપણે ચલાવવાનું જે ભગવાને કીધેલું છે. 25,000 વર્ષ, એમાં 3,000 વર્ષ, 2,500 વર્ષ તો પતી ગયા. બીજા 22,500 વર્ષ સુધી આ શાસન ચાલે, એ માટે આપણે આપણી બધી પ્રવૃત્તિ એ કેન્દ્રિત કરીને આપણે કરવાની છે.
so true, uncle. So Pankaj uncle, we really thank to you. અત્યારે લગભગ રાતના 12 વાગ્યા છે, છતાં પણ તમે આ એજ પર જાગી અને શાસન સેવા માટે, અમને શાસન પ્રભાવના કરાવવા માટે you are here. So we are very very thankful to you. આપની હું પણ આપણો બધાનો ખૂબ આભાર માનું છું ક્વેશ્ચન અંગે. આ વાત માર્ગાનુસારી જીવનની વાત તેમજ બલસાણા તીર્થની વાત કરવાનો મને મોકો આપ્યો, એના માટે સંઘનો ખૂબ ખૂબ આભારી છું, ઋણી છું. અને સર્વને મારા વંદન. અને આપ સૌ જૈન શાસનના કાર્યમાં બધા આપ જોડાઈ અને ખૂબ આગળ વધો એવી મારી શુભેચ્છા. થેન્ક યુ અંકલ, આપની સાથે સારી રહ્યા. So at this point, we would like to have a dialogue. There are many ideas we shared, we shared our thought process. We would like to take your feedback, any challenges that you have seen from